नमस्कार वाला विद्यार्थियों, गीता एजुकेशन ट्रस्ट संचालित संजय स्कूल प्रेरणा देव स्कूल के शोधमा वीडियो लेक्चर्स में आपनो हार्दिक स्वागत करूँ छू। वाला विद्यार्थियों, आज आप धोरण खास कर एक थी पांच ने उपयोगी वो आ त्रीजो अंग्रेजी विषय माटेनो वीडियो अपलोड करीए छीए, जेमा अंग्रेजी मूळाक्षरो जे छे वर्णो जे छे ने एनो आपणे गुजराती में केवी रीते उच्चार करवो, शुं अर्थ लेवो ए उदाहरण साथे समझवा जई रह्या छीए। अने हा, पेलो वीडियो जे आपणे मूकेलो एमां तमने स्वरनी चर्चा कई हती, जेम के अनो ए लईए छीए तो क्यारेक ईए लईए छीए। बीजो वीडियो जयरे आपणे मूकेलो त्यारे तमने तैयार करवानुं कीधुं तुं के व्यंजननुं अंग्रेजी शुं याद राखवुं, कोनो जेम के की के छे सी छे, खनो केच छे, गनो जी छे, एना परथी आपणे एकादु बारक्षरीनुं उदाहरण पण जोयुं हतुं। अने त्यारे आपणे चर्चा करी हती कि स्वर अने व्यंजन भेगा थवाथी आ अक्षर बने ने आवा अक्षरो योग्य क्रम में गोठवावाथी शब्द बनशे ने ए शब्दों योग्य क्रम में गोठवशो एटले वाक्य बनशे। तो आ अंग्रेजीनो पायो ज छे एम कहो तो चाले। एटले आ मुद्दाने सरस रीते तैयार करो, गंभीरताथी तैयार करो, अवारनवार पुनरावर्तन करो अने तमारी फेरबुक में पण सारा अक्षर लखी नाखो। अहींया कोई अक्षर में उकलवामां के प्रॉब्लम थाय तो चिंता न करशो, ए तमने पाछा फोटो स्वरूपे मोकली आपीश। आवो आपणे शरूआत करीए। तो अंग्रेजी वर्ण ने एनो उच्चार अहींया लखा छे, अहींया एना अर्थ उदाहरण लखा छे। आपणे जे एबीसीडी कहीए छे एमांनो पहेलो ए छे, उच्चारण हुं ए ज करीए छे। अर्थ होई सके अ आ अने ए पण होई सके, आवो उदाहरण थी समझिए। आपणे आસોપાલવનું વૃક્ષ લઈએ કે પછી અશોક નામની વ્યક્તિના નામનો સ્પેલિંગ કરવાનો થાય ત્યારે એ એસ એચ ઓ કે એ લખીએ છીએ, મતલબ અ માટે એ વપરાણું છે। એસ કે આઈ આર ટી સ્કલ્ટ સ્પેલિંગ જે લખો છો એવા પણ જેમ ક ઉચ્ચારણ છે ને તો ત્યાં પાછો તમને આગળ આવશે। આપણે અહીંયા આઈ છે એ પણ અ તરીકે ઉતરાણો છે, એટલે જેમ જેમ આમાં ઊંડા ઉતરશો ને એમ તમને ઘણી ઘણી વૈવિધ્યતાઓ જોવા મળશે, એક આનંદ આવવા મળશે, મજા આવશે થોડી। જો ઊંડા ઉતરશો, રસથી કરશો, કરવા ખાતર કરશો તો નકામ છે અને ઘણા પ્રશ્નો પણ થશે। અને જેવા પ્રશ્નો થવાનું ચાલુ થઈ જાય એટલે સમજવાનું આ વિષય આપણને સમજાવવા માંડ્યો છે। બાકી ખાલી જોઈ જોઈને લખવું, ઉતારવું, કરવું, ગોખવું એ બહુ લાંબા ગાળે ફાયદાકારક નથી। એ સીએટી કેટ બિલાડી, તો હમણાં જ મેં તમને કીધું એમ એ છે એના માટે એ જ વપરાશે એવું નથી, જુઓ એ માટે એ પણ વપરાણું છે। એટલે જેમ જેમ આપણે ભણશું એમ એમ આવું બધું વૈવિધ્યતાવાળું જોવા મળશે ને વૈવિધ્યતા છે એમાં જ મજા છે, એટલે આનંદદાયી વિષય બનશે અંગ્રેજી જો અત્યારથી પૂરું ધ્યાન આપશો। બી અર્થ કરીએ છીએ બ, ઉદાહરણ બી ઓ આઈ બોય છોકરો, સી ઉચ્ચારણ છે સી, અર્થ છે સ સ અને ક, જે આપણે મીંડાવાળો સ લઈએ, સગડીનો સ લઈએ કે પછી ક, એ ત્રણેય જગ્યાએ સી વાપરી શકીએ છીએ। એક ઉદાહરણ જુઓ, જે સોફર જે છે ડ્રાઈવર માટે વપરાતો શબ્દ એનો સ્પેલિંગની શરૂઆત સી એચ એ યુ ડબલ એફ ઈ યુ આર કરેલી છે, સોફર। એવી રીતે આપણે શરીર જે કોષોનું બનેલું છે એ સેલ, એમાં પણ સીઈ ડબલ એલ કરેલું,
પણ હમણાં મેં તમને કીધું એમ એની વૈવિધ્યતા પાછી મળે છે સ પાછો તમને અહીંયા જોશો તો એસ માં પણ છે એટલે જેમ જેમ ઊંડા ઉતરશો એમ આ બધું નવું નવું જોવા મળશે સી છે એક ક માટે વપરાતો હોય એવું ઉદાહરણ તમને આપ્યું છે સી એ ટી કેટ બિલાડી પણ વધારે પ્રચલિત ઉપયોગ ક માટે કેનો જોવા મળશે તમને ડી ડ પણ હોઈ શકે અને ડ પણ હોઈ શકે ડ હોય ઉદાહરણ ડીઓસીટી ઓ આર ડોક્ટર ડ હોય ઉદાહરણ ડીઆઈપીએ વીએ એલઆઈ દીપાવલી ઈ એ ઓ અને ઈ આવા ત્રણ અર્થ લઈ શકીએ છીએ આપણે પછી બીજે કેટલેક જગ્યાએ પણ તમને જોવા મળશે ઘણી વખત ઈના અર્થમાં પણ ખાલી લીધેલો હશે પણ વધારે પ્રચલિત જે અર્થ છે ને એનો અહીંયા સમાવેશ થયો છે તો પીઈટી પેટ પાલતુ અ હોય એવો એચઈઆર ઘર તેણી ઈ અર્થમાં ઈ તરીકે લેવાતું હોય એવું ઈ એ એસ ટી ઇસ્ટ પૂર્વ પછી તમારી રીતે ઉદાહરણો વિચારવાના કે ભાઈ એ જીએવી છે ઈગલ કે પછી અ છે તો આપણે આગળ શીખાતા એમ ઈ એ આર એલ વાય આગળના ઉદાહરણમાં મેળવ્યું આપણને જ્યાં ઈ છે એ અના અર્થમાં હતો તો એવા ઉદાહરણો તમને સંખ્યા પણ મળ્યા કરશે એ છે તો ઈએડી પીએચઈ એનટી લઈએ છીએ આપણે એલિફન્ટ માટે તો ત્યાં એ ઈનો ઉચ્ચાર કરીએ છીએ ઈ નથી કરતો ઓ પણ નથી કરતો જી ગો પણ હોઈ શકે અને જ પણ હોઈ શકે જેનું ઉદાહરણ અહીંયા આપ્યું છે જીવો ગો જવું જ હોય એવું ઉદાહરણ જી એન ટી એની સામાન્ય રીતે યાદ રાખવું જી સાથે ઈ જોડાવાથી જ જેવો જ ઉચ્ચાર થતો હોય છે અમુક અપવાદો એ વાત હ એચ ઈ હી તે આઈ ઈ ઓ અને આ આવા ત્રણ અર્થ લઈ શકીએ છીએ આપણે આઈ માટે આઈ એસ ઇઝ એટલે છે તો અહીંયા ઈ છે કે જો જો આઈ માટે વપરાણો છે ને આઈ એસ એમ ઓ એસ કે આઈ આર ટી સ્કર્ટ પછી હમણાં મેં તમને કીધું હતું એ રીતે ઈ એ આર એલ વાય યો અગલી તો એવો જરૂરી નથી કે અહીંયા ઓ હોય તો છે આઈ માટે તો ઘણી વખત એ માટે પણ ઓ હોઈ શકે તો ઘણી વખત ઈ માટે પણ આ રીતે અગલીનું ઉદાહરણ આપ્યું એમ ઓ હોઈ શકે તો આ બધી વસ્તુઓ પાછળ મારો કહેવાનો ભાવાર્થ એમ છે કે આ બધી વૈવિધ્યતામાં આપણે એક અત્યારે ડૂબકી મારવાની છે પછી જેમ જેમ ધીમે ધીમે કરતા શીખી જશો એમ એમ બધું સહેલું બની જશે શક્ય છે કે નાના ધોરણોમાં થોડું અઘરું પણ લાગે પણ મોટા ધોરણના વિદ્યાર્થીઓને આમાંથી ઘણું નવું શીખવા પણ મળતું હશે અને શીખતા રહેવું એ જ આપણા જીવનનો હેતુ હોવો જોઈએ તો આઈ છે એ અ છે પછી આ જેવા અર્થમાં પણ લેવાય છે જેમ કે આઈસ્ક્રીમ આપણે બોલીએ છીએ ને એમાં આઈસીઈ આઈસ બરોબર જે જ હમણાં જ આપણે જોયું હતું ને કે જીઈ હોય તો એ જ થાય છે તો સ્પેશિયલી જે છે એનો અર્થ જ પણ હમણાં જેમ જીઈમાં જ કીધું એમ જે સાથે પણ એચ જોડાય એટલે જ થઈ જતો હોય છે જબલા એ પાછું આગળ તમને ઉદાહરણો મળ્યા કરશે એવા તો જીયુએમપી જમ્પ એટલે કૂદવું એવું ઉદાહરણ મેં આપ્યું છે પછી તમને તો એવા જેમ જેમ ભણશો એમ એમ મળ્યા જ કરશે જેનો અર્થ જ લીધો હોય આપણે જેવો કે જોબ કહીએ છીએ ને જે તો એ જેનો ઉપયોગ થયો નામમાં પણ તમને
जयस छे जे ए वाई ई एस एच तो जो माटे जे वाई को को के के आई टी ई काई पतंग पण आज को माटे આગળ પણ આપણે ક્યાં ઉપયોગ આવ્યો હતો સી માં સી નો અર્થ પણ તો જેવો કહ્યો હતો એ બધું ક્રોસ પાછું ચેક કરો બધું જોતા જાઓ કે આ ક છે અને કે છે તો ક માટે બીજું શું વાપરી શકાય તો કે સી પણ વાપરી શકાય એલ લ એલ એ ટી લેમ્પ દીવો આજ લ અળો માટે પણ વપરાય પણ આપણા શબ્દકોશમાં જનરલી હણ છે અળો છે એનાથી શરૂ થતા શબ્દો હોતા નથી પણ તમે નામનું અંગ્રેજીમાં કરશો ને તો એમાં તમને પછી આ પ્રકારના વર્ણો આવતા હશે ત્યારે ઉપયોગિતા દેખાશે તો યાદ રાખી લેવું જરૂરી છે પાછું આપણે ગામનું નામ જે છે પાળિયાદ તો પી એ એલ આઈ વાય એ ટી અડો માટે શું કર્યું એલ આઈ એ જ રીતે એલ માટે રેગ્યુલર અથવા આપણે લ લઈએ છીએ જેમ કે એલ એમ પી લેમ્પ દીવો પછી નામના અંગ્રેજીમાં તો તમે કરો જ છો પછી બીજા સ્પેલિંગો પણ ઘણા તમને મળશે એલ ઓ આર ડી લોર્ડ ઈશ્વર ભગવાન એમ મ એમ વાય માય મારું તો ઉદાહરણ તમને આવી છે એમ ઈ મી મને એમ એનો જે મનોજ એમ નામનું પણ કરી શકાય છે એન એલ ની જેમ જ એન માટે ન પણ થશે અને હણ પણ થશે હણ ફણ નો હણ કહીએ છીએ ને આપણે જેમ એલ માટે લ અને અળ નળ નો અળ એમ તો ન એન ઓ નો એટલે ના એવું એક ઉદાહરણ આપ્યું છે પછી એન આઈ સી ઈ નાઇસ સુંદર સરસ એવા અર્થમાં લઈ શકો પછી નામ પણ એવા મળે છે તમને એન યુ ટી એન નૂતન અને હણ જે છે એ જનરલી સ્પેલિંગોમાં ઓછો જોવા મળશે પણ આપણા જે ગુજરાતી નામનું અંગ્રેજી તમે કરશો ને એમાં તમને મળશે આપણે આગળના ટોપિકમાં એ ઉદાહરણ લીધું હતું કોણા કેવું એને આપે ત્યાં હણો માટે એન ઓ અહીંયા જુઓ બે છે એક આ દીર્ઘ ઉચ્ચારવાળો છે અને એક આપણા સામાન્ય ઉચ્ચારવાળો સામાન્ય રીતે અંગ્રેજીમાં જે શબ્દો છે ને એને આપણે ગુજરાતીમાં લઈએ છીએ ત્યારે પોળો ઉચ્ચાર અને સાંકડો ઉચ્ચાર એવા બે અર્થઘટનો હોય છે અને ઉચ્ચારણ પણ બહુ મહત્વનું હોય છે કે જેમ જેમ તમે અંગ્રેજી ન્યૂઝ વગેરે સાંભળશો ને એટલે તમને જોવા મળતા જશે આ બધા પ્રકારના ઉચ્ચારો તો એવા પોળા ઉચ્ચાર માટે જ્યારે ઓ ઉપરાણ હોય જેમ કે ઓફન ઓ એફ ટી એમ પછી એવા જ ઉદાહરણો અહીંયા આપણે જે ડોક્ટર લીધું હતું તો ત્યાં આપણે ઊંધો ટૂંકમાં માત્ર પદ લઈએ છીએ અને રેગ્યુલર ઉદાહરણ તમને ફોક્સ છે ફોએક્સ ફો બરાબર તો એ આપણા નિયમિત જે સાંકડા ઉચ્ચારણવાળો છે એવું મળી શકે છે પી માટે પ અર્થ લઈએ છીએ પી એલ પેન કલમ એવું ઉદાહરણ લઈ શકો પછી હમણાં મેં તમને કીધું એમ નામના અંગ્રેજીમાં પણ પથી શરૂ થતા નામ તમે તમારી રીતે વિચારો અને એનું અંગ્રેજી જ્યારે કરશો ત્યારે વાપરવાનો થતો વર્ણ જે છે કેવા આવશે પી સ્પેલિંગો પણ એવા ઘણા મળશે આપણે અહીંયા આગળ રાખેલથી આવી ગયું હતું પી ઉપર ઉદાહરણ પીઈ ટી ઈમાં છે જુઓ ત્યાં પ માટે શું આપ્યું છે પી ક્યુ જેમ હમણાં મેં તમને કીધું હતું ને કે સામાન્ય રીતે જે સાથે જોડાવાથી ઝ થઈ જાય એવી જ રીતે જી સાથે ઈ જોડાવાથી જનરલી ઉચ્ચારણ ઝ થાય છે એવી રીતે મોટા ભાગે તમે જોશો ને શબ્દકોશમાં તો ક્યુ સાથે જોડાયેલા સ્પેલિંગો છે ને એમાં ક્યુ પછી તરત યુ જ જોવા મળશે
तो उदाहरण यहां हमने आए थे छे क्यू यू ई यू ई क्यू એટલે હાર કતાર એટલે જે લાઈન કરવાનું કહે છે ને ક્યુ સ્ટેન્ડ ઇન એ ક્યુ એ સિગ્નલ લખી હોય છે એમ ક્વીન છે ક્યુ યુ ડબલ ઈ એન કે પછી પીછા માટે વપરાતું ક્વીન છે બધામાં ક્યુ પછી યુ જોવા મળે છે આર માટે ર આર એ ટી રેટ ઉંદર એવી રીતે આર એ વાય રે કિરણ અને નામના અંગ્રેજીમાં પણ મળે છે ને આર એ બી એસ એચ રમેશ भूली न जाता जरूरी नहीं कि त्या अपने कोई भूल गणवानी त्या एसी डबल एल करशो तो पाछो बीजो स्पेलिंग बनी जशे सेल वेचवा माटे ट उच्चारण टी करीए छीए ट अथवा त बे अर्थ में ली सकाय छे जेम एल हतो ए ल अथवा अड़ माटे हतो एन न अथवा घण माटे हतो एम ट छे तो ट माटे पण होई सके अने तो टीओ वाई टॉय रमकड़ो टीओपी टॉप भमरडो एवं उदाहरणों में ट माटे टी वपराणो ने एवी रीते ट टी ए पी ए एन तपन एवं व्यक्ति ना नाम ना अंग्रेजी ज्यारे तमे करो त्यारे ट जे छे एना माटे क्यों आवशे टी यू ओ पण होई सके अने यू पण होई सके UGLY ugly કદરૂપ U થી શરૂઆત થઈ પણ ઉચ્ચારણ શું થયું ઓ પણ નિયમિત શબ્દ આપણે કયો શીખાતા અ માટે એ પણ અહીંયા મેં તમને કીધું એમ આ વૈવિધ્યતાઓ છે બધી કેટલીક જગ્યાએ અ માટે એને બદલે શું વપરાયેલું જોવા મળશે U પણ મળશે આપણે એવો જ બીજો સ્પેલિંગ રેગ્યુલર વાપરતા હોય છે અમ્બ્રેલા UMBRELLA એવી રીતે યુ છે એ યુના અર્થમાં વપરાણ હોય એવું ઉદાહરણ જુઓ યુનિટી UNITY UNION યુનિયન તો યુ આવ્યો ને UCOBAN કે આપણે વાંચીએ છીએ ને યુકોબેન એ વી ઉચ્ચારણ વી કરીએ છીએ અર્થ વ લઈએ છીએ ઉદાહરણ જુઓ VAN વાન વાહન એમાં આપણા રોજબરોજના જીવનમાં બીજા તમને સંખ્યાબંધ ઉદાહરણો મળતા જ હોય છે ને VASC છે વાસ જે ફૂલદાની માટે વપરાતો શબ્દ છે તો એવા ઉદાહરણો પછી અભ્યાસ કરો તમે સ્વતંત્ર થોડું વિચારો આ બધા W કોણ બ માટે વપરાય છે માત્ર બી જ નહીં જો ઉદાહરણ WEV અમે આપણે આપણે WATER વોટર પાણી એક્સ ક્ષ અને ઝ બંને માટે વાપરી શકાતું છે તો એ એક્સ કી એક્સ કુહાડી ક્ષ માટે એક્સ અને અહીંયા જે મેં સ્પેલિંગ લખ્યો છે એક્સ કી આર ઓ એક્સ એનો જે આપણે ઉચ્ચારણ કરીએ છીએ ઝીરોક્સ કરીએ છીએ ઝ તો ઝ માટે પણ આવી રીતે ક્યાં સ્પેલિંગમાં એક્સ્ટ્રા ઉપયોગ થયેલો જોવા મળશે વાય ય વાય ઓ યુ યુ તમે વાય ઓ યુ આર યોર તમારું વાય ઈ એસ યસ હા વાય ઈ ટી યેટ છતાં આવા ઘણા ઉદાહરણો મળ્યા કરશે નામમાં પણ વાય ઓ જી ઈ એસ યોગેશ વાય ઓ જી આઈ ટી એ યોગિતા એમ વિચાર રાખો ઝેડ ઝ પણ હમણાં મેં કીધું હતું ને કે જે સાથે એચ જોડાવાથી પણ ઝ ઘણી વખત વપરાયેલો જોવા મળશે તો ઝેડ ડબલ ઓ ઝૂ પ્રાણી સંગ્રહાલય ઝેડ ઈ બી આર એ ઝીબ્રા એવા તમારી રીતે વ્યવહારમાં પછી તમને બીજા ઉદાહરણો મળ્યા જ કરશે આપણે આગળના ટોપિકમાં ઝીલ લીધું હતું ઝેડ ઈ એ એવા યાદ રાખો થોડા
હવે એક મુદ્દો બીજો પણ ચર્ચા કરીએ અહીંયા જ્યારે મેં આ શબ્દ કીધો ત્યારે જુઓ અહીંયા ઓ એફ ટી ઈ એન હોવા છતાં ટી નો ઉચ્ચાર અહીંયા ટ નથી લખ્યો તો એ કોઈ ભૂલ નથી પણ આવા જે અક્ષરો છે એને સાયલેન્ટ લેટર્સ કહેવામાં આવે છે એ સ્પેલિંગમાં પ્રયોજાતા હોય છે પણ એનું ઉચ્ચારણ થતું નથી તો જે અહીંયા મેં અખંડનું ઉદાહરણ આપ્યું હતું એવા જ કેટલાક ઉદાહરણો મેં તમને અહીંયા આપ્યા છે પછી તબક્કાવાર થોડો વધારે અભ્યાસ કરશું આપણે આર્ટિકલના ટોપિકમાં અવારનવાર ચર્ચા કરી હતી અવર મતલબ કલાક તો હવર નથી બોલવાનું ઓનર હુનર નથી બોલવાનું નો પણ કનો ઉચ્ચાર નથી કરવાનો કે છે એચ તો ડી સાયલેન્ટ છે સાયકોલોજી પી સાયલેન્ટ છે ન્યુમોનિયામાં પણ પી સાયલેન્ટ છે કામ એટલે સાન એમાં પણ એલ સાયલેન્ટ છે અને વાછરડા માટે વપરાતો શબ્દ કાફ છે એમાં એલ સાયલેન્ટ છે તો આ સાયલેન્ટ વર્ડ્સ જે છે ને એની પણ એક સરસ યાદી હોય છે જેને કારણે ઉચ્ચારણોમાં આપણે ભૂલ ન કરીએ કારણ કે આપણા અંગ્રેજીમાં લેખનનું જેટલું મહત્વ છે ને એટલું જ ઉચ્ચારણનું મહત્વ છે ખોટા ઉચ્ચારણોથી પણ ઘણી વખત અર્થનો અનર્થ અથવા અર્થઘટન ખોટું થઈ શકે એટલે આવનારા દિવસોમાં આપણે એ ટોપિકો પર પણ ભાર આપીશું તો આ મુદ્દો બહુ આપણા માટે અગત્યનો છે હવે પછી આપણે જે બારક્ષરી અને નામ જે છે એનું અંગ્રેજી શીખવાના છીએ ને એમાં ડગલે ને પગલે આની જરૂર પડશે એટલે એક બે દિવસમાં સરસ અક્ષરે આ લખી કડો કડ પાકું કરી દીધું અને પછી તમને કાંઈ પ્રશ્ન હોય ડાઉટ્સ હોય ક્વેરી હોય તો આપણા વોટ્સએપ નંબરમાં પ્રશ્ન મોકલો એના આપણે સોલ્યુશન કરશું અને પાછળના ટોપિકોને પણ અવારનવાર રિવાઇઝ કરતા જાઓ કારણ કે પુનરાવર્તન છે એનું જ મહત્વ છે એક વખત જોઈ લેવાથી યાદ રહી જશે આવડી જશે એમાં હું ભૂલ કરેલું છે બે થી ત્રણ વખત રિવાઇઝ કરો અને દરેક વખતે કંઈક નવું શીખવા જાણવા પડશે અને કંઈ સમસ્યા દેખાય તો ચોક્કસ પ્રશ્નો કરીને ટેવ પાડો અસ્તુ થેન્ક યુ આભાર